વિન્ટર સિઝન સ્ટાર્ટ થાય, શિયાળો સ્ટાર્ટ થાય એટલે આપણા બધાના ઘરે ડિફરન્ટ ટાઈપ્સના પાક તો બનતા જ હોય છે અને એમાંથી પણ ઓલમોસ્ટ બધાના ઘરે બનતો પાક એટલે અડદિયા પાકની રેસીપી આજે હું તમારા માટે લઈને આવી છું. આઈ હોપ તમને પસંદ આવશે. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ વિન્ટર સ્પેશિયલ અડદિયા પાક બનાવવાની રેસીપી. એકદમ સરળ રીત, પરફેક્ટ માપ સાથે. જો તમે ફર્સ્ટ ટાઈમ ઘરે બનાવતા હો તો પણ એકદમ સરસ માર્કેટમાં મળે એવો જ સ્વાદિષ્ટ, ચોખ્ખો અને ઓછી કિંમતમાં ઘરે જ બનીને તૈયાર થઈ જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અડદિયા પાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ અડદનો લોટ લીધો છે. આ કકરો લોટ છે, કરકરો લોટ છે. તમને માર્કેટમાં ઇઝીલી આ લોટ મળી જશે. ત્યારબાદ અહીંયા મેં 400 ગ્રામ ખાંડ લીધી છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એના બેઝ ઉપર તમે ખાંડની ક્વોન્ટિટી ઓછી કાં તો વધારે કરી શકો છો. અને 400 ગ્રામ ઘી લીધું છે. જનરલી જેટલું લોટ હોય એટલું જ ખાંડ અને એટલું ઘી હોય છે, પણ મેં અહીંયા 100 ગ્રામ ઓછું લીધું છે. આ માપથી અડદિયા એકદમ પરફેક્ટ, વધારે પડતા ગળ્યા પણ નહીં અને બહુ વધારે પડતું ઘી પણ નહીં, એકદમ પરફેક્ટ અડદિયા બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે જાડા તળિયાવાળી કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને તેમાં આપણે થોડું ઘી એડ કરશું. અહીંયા એપ્રોક્સિમેટલી 1/4 કપ કરતાં થોડું વધારે ઘી એડ કર્યું છે. ઘી મેલ્ટ થઈ જાય અને ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગુંદરને ફ્રાય કરવાનો છે. અહીંયા મેં અડધો કપ ગુંદર લીધો છે. ગુંદરને આપણે લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનો છે, જેથી અંદરથી પણ એકદમ સરસ ફ્રાય થઈ જાય, બિલકુલ પણ કાચો ન રહે, ફ્રાય થઈ જાય. ત્યારબાદ આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે હું બધા જ ગુંદરને ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ ગુંદરને ફ્રાય કરી લીધા છે. હવે આપણે માપમાં જે ઘી લીધું હતું એ ઘી આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને ઘીને મેલ્ટ થવા દઈશું. ઘી સરસ ગરમ થઈને મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે આપણા અડદનો કરકરો લોટ ઘીમાં એડ કરતા જઈશું થોડો થોડો અને આપણે મિક્સ કરતા જઈશું. ઘી સાથે એડ નથી કરવાનો, થોડો થોડો એડ કરશું અને મિક્સ કરતા જઈશું. લોટને આપણે ઘીમાં એકદમ બરાબર મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા મેં લોટને ઘીમાં એકદમ સરસ મિક્સ કરી લીધો છે. હવે આપણા હાથની એક્સરસાઇઝ સ્ટાર્ટ થઈ છે. અહીંયાથી આપણે આ લોટને કન્ટિન્યુઅસ લો ફ્લેમ ઉપર ઘીમાં શેકવાનો છે. લોટ નીચેથી બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે બીજું કંઈ કામ કરવા લાગશો અને લોટ નીચે બેસી જશે તો અડદિયાનો ટેસ્ટ ખરાબ થઈ જશે. પહેલી 2 મિનિટ તમને થોડું પ્રોબ્લેમ થશે ચલાવવામાં, થોડું લોટ હેવી લાગશે, પણ જેમ તમે એને ચલાવતા જઈશો અને જેમ જેમ ટાઈમ જશે એ રીતે તમારો લોટ આ રીતે ફ્લફી થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ લાઇટ અને ફ્લફી આપણો લોટ થઈ ગયો છે. તમે આસાનીથી એને ચલાવી શકો છો. બે થી 3 મિનિટ થશે એટલે જ તમારો લોટ આ ટેક્સચરમાં આવી જશે, એકદમ હળવો, લાઇટ ફ્લફી થઈ જશે. તમને ચલાવવાની પણ ખૂબ જ મજા આવશે. હજુ આપણે લોટને શેકવાનો છે. વધુ 4 થી 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ લાઇટ ફ્લફી થઈ ગયો છે અને ઘી પણ થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે. આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. 5 થી 7 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણું મિક્સર એકદમ લૂઝ ફોર્મમાં આવી ગયું છે. એનો કલર પણ એકદમ સરસ લાઇટ બ્રાઉન આવી ગયો છે. આપણે વધુ 3 થી 4 મિનિટ સુધી શેકવાનું છે. વધુ 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. ખૂબ જ સરસ અરોમા આવે છે અને કલર પણ બ્રાઉન કલરનો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરશું અને 2 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું, જેથી લોટ નીચે બેસે નહીં. લોટને શેકતા મને એપ્રોક્સિમેટલી 12 થી 13 મિનિટ થઈ છે.
હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. અહીંયા આપણે ફ્રાય કરેલા ગુંદરને વાટકીથી અધકચરો ક્રશ કરવાનો છે. જો તમારે આખા એડ કરવા હોય તો પણ કરી શકો છો, પણ તમારા અડદિયા એકદમ સારી રીતે વળી જાય એના માટે આ રીતે હું ગુંદરને ક્રશ કરી લઉં છું. અધકચરો ક્રશ કરવાનો છે, બહુ ફાઇન પાવડર નથી કરવાનો. હવે આપણે પેનને ગેસ ઉપરથી નીચે લઈ લઈશું અને આપણા અડદિયા એકદમ માર્કેટ જેવા સોફ્ટ બને તેના માટે અહીંયા આપણે એપ્રોક્સિમેટલી 4 થી 5 ટેબલ સ્પૂન દૂધ એડ કરતા જઈશું. અહીંયા મેં પહેલાં 2 ચમચી એડ કરી છે. આપણે 2 ચમચી દૂધ એડ કરી એકદમ સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બબલ આવે છે અને એનું ટેક્સચર ને પ્લસ કલર એકદમ સરસ આવશે દૂધ એડ કરવાથી. વધુ 2 થી 3 ચમચી એડ કરશું અને મિક્સ કરશું. દૂધ એડ કરવાથી અડદિયા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો, એકદમ સોફ્ટ બનશે. તો આપણું મિશ્રણ રેડી છે. હવે આપણે ચાસણી બનાવીશું. તેના માટે આપણે ખાંડને પેનમાં એડ કરશું અને જેટલી ખાંડ લીધી છે એનું આપણે અડધું પાણી લેવાનું છે. પાણી પણ આપણે ખાંડમાં ઉમેરી દઈશું. હવે ગેસને સ્ટાર્ટ કરી મીડિયમ ફ્લેમ ઉપર સુગર ડિઝોલ્વ થાય ત્યાં સુધી આપણે હલાવશું. ત્રણ થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો સુગર ડિઝોલ્વ થઈ ગઈ છે અને બબલ્સ પણ આવી ગયા છે, બોઇલ થઈ ગયું છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈશું. ડીશમાં આપણે ચાસણીનું એક ડ્રોપ એડ કરશું અને થોડું ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે ચેક કરશું. જો તમારું ડ્રોપ સ્પ્રેડ થતું હોય એનો મતલબ કે ચાસણી હજુ પરફેક્ટ નથી. થોડી વાર આપણે એને કૂક કરીશું. તો આપણે ચેક કરી લઈએ ડ્રોપને. તમે જોઈ શકો છો આ સ્પ્રેડ થાય છે, મીન્સ આપણી ચાસણી પરફેક્ટ નથી. અને હાથથી પણ તમે ચેક કરી શકો છો અડધો તાર બને છે. એટલે વધુ આપણે 1 મિનિટ સુધી બોઇલ થવા દઈશું. એક મિનિટ બાદ મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ફરીથી ચેક કરી લઈશું. ફરીથી આપણે એક ડ્રોપ એડ કરશું અને થોડું ઠંડુ થાય એટલે એને ચેક કરશું. ત્યાર સુધી આપણે બીજી મેથડથી પણ ચેક કરી લઈએ. હાથથી અને અંગૂઠા વચ્ચે આપણે આ રીતે જો ચાસણી લઈને દબાવશું તો એક તાર બને છે. તમે જોઈ શકો છો. એનો મતલબ કે આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે, એકદમ સરસ એક તાર આવે છે. આપણે આ ટાઈપની ચાસણી જ અડદિયા માટે જોઈએ છે. હવે આપણે ચાસણીને તૈયાર કરેલા અડદિયાના મિશ્રણમાં એડ કરવાની છે. મિશ્રણને આપણે એકવાર હલાવી લઈશું. તમે જોઈ શકો છો ઉપર ઘી આવી ગયું છે. એકવાર સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તૈયાર ચાસણીને એડ કરશું. અહીંયા હું પહેલાં થોડી એડ કરીશ, ત્યારબાદ ફરીથી એડ કરીશ. થોડી એડ કર્યા બાદ આપણે મિક્સ કરી લઈશું. ચાસણી એડ કરીને મિક્સ કરશો એટલે આપણો લોટનું મિશ્રણ થોડું થીક થઈ જશે, થીક ફોર્મમાં આવી જશે, થોડું ઘાટું થઈ જશે. તમે જોઈ શકો છો. હવે આપણે રિમેનિંગ ચાસણીને પણ આપણે એડ કરી દઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણું ટેક્સચર આવી ગયું છે અડદિયાનું. તમે જોઈ શકો છો. માર્કેટમાં મળતા અડદિયાનું ટેક્સચર અને કલર પણ આ ટાઈપનો જ હોય છે. હવે આપણે ગુંદરને એડ કરશું અને મિક્સ કરી લઈશું. ગુંદર એકદમ બરોબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2 થી 3 ચમચી સૂંઠ એડ કરશું. સૂંઠ એડ કરવાથી અડદિયામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આપણે કોઈ પણ સ્પેશિયલ મસાલો એડ નથી કરતા. ત્યારબાદ હવે તેમાં કાજુ એડ કરશું. ચોપ કરેલા કાજુ છે. ત્યારબાદ આપણે તેમાં બદામની કતરણ એડ કરશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસના એડ કરી શકો છો અને ડ્રાયફ્રૂટ્સ વગર બનાવવું હોય તો તમે ડ્રાયફ્રૂટ્સને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું અડદિયા પાકનો લચકો બન્યો છે. આવી ગયું ને તમને પણ મોઢામાં પાણી. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને એક આ રીતેના ત્રાસમાં
ઠંડુ કરવા માટે મૂકશું. આપણે બહુ વધારે પડતું ઠંડુ નથી કરવાનું, જસ્ટ તમે એને હાથથી વાળી શકો એટલું જ આપણે ઠંડુ કરવાનું છે. બહુ વધારે પડતું ઠંડુ કરશો તો ચાસણી જામી જશે અને તમારા અડદિયા વ્યવસ્થિત વળશે નહીં. તમે એને વાળી નહીં શકશો, પ્રોપરલી શેપ ન આપી શકશો. તો ખાસ ધ્યાન રાખવાનું છે. વધુમાં વધુ 5 મિનિટ, એનાથી વધારે આપણે રેસ્ટ નથી આપવાનો. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો ઉપર ઘી જે હતું એ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને એકદમ સરસ ટેક્સચર આવી ગયું છે. હવે આપણે આ ટાઈપનો એક ચમચો લઈશું જેથી આપણા બધા જ અડદિયા એકદમ સરસ પરફેક્ટ સાઇઝના બને. ત્યારબાદ આપણે ઉપર ડ્રાયફ્રૂટ્સ એડ કરી હાથથી આ રીતે આપણે એને શેપ આપી દઈશું. તો એકદમ સારી રીતે વળે છે, તમે જોઈ શકો છો. બિલકુલ પણ આપણે એફર્ટ્સ નથી કરવા પડતા. તો એકદમ સરસ માર્કેટમાં મળે એવા જ આપણા અડદિયા બનીને તૈયાર છે, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા અડદિયા બન્યા છે. માર્કેટમાં મળે એવો જ શેપ, એવું જ ટેક્સચર અને એટલા જ ટેસ્ટી આપણા અડદિયા બન્યા છે. આવી જ રીતે આપણે બધા જ અડદિયા વાળી લઈશું. તો રેડી છે આપણા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી અડદિયા પાક બનીને. તમે પણ તમારા ઘરે એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કેવા બન્યા છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.